સમગ્ર જીવન કૃષ્ણ ભગવાનનું સંઘર્ષોથી ભરેલું છે. શ્રી કૃષ્ણ ભગવાનના જીવનમાં જ દુઃખોની પરંપરા છે. એમનો જન્મ જ જેલમાં થયો છે. ઘણી વખત લોકોને એમ લાગતું હોય છે કે અમારું નસીબ ખરાબ છે ને અમારે તો પ્રારબ્ધની અંદર બસ દુઃખ જ આવ્યા કરે છે. પણ આપણે જેટલા અહીં બેઠા છીએ એટલું તો કોન્ફિડન્સ સાથે કહી શકીએ કે આપણું નસીબ જેવું હોય એવું કૃષ્ણ ભગવાન કરતા તો સારું હતું, કારણ કે આપણે જેલમાં જન્મ નથી લેવો પડ્યો. કૃષ્ણ જેલમાં જન્મ્યા છે. જન્મતા વેદ કૃષ્ણને માતા પિતાથી દૂર જવાનું થયું છે. 7 દિવસ નથી થયા અને પૂતના આવી છે. અઘાસુર ને બકાસુર ને ધેનુકાસુર ને વત્સાસુર ને અરિષ્ટાસુર ને વ્યોમાસુર ને સિરીઝ છે આખી અસુરોની. આખું બાળપણ એ ધમાલમાં પસાર થયું છે. કૃષ્ણ ભગવાનના પોતાના જ પુત્રો, એના જ પૌત્રો, એના જ ભત્રીજા, એના જ ભાણા, એના જ સગાવાલા બધા યાદવો અંદર કપાઈને મૃત્યુ પામ્યા અને કૃષ્ણ ભગવાને પણ દેહ છોડી દીધો. જીવનભર એક સંગ્રામ. પણ શ્રી કૃષ્ણ ભગવાનની વિશેષતા એ છે આ બધાની વચ્ચે અચ્યુત રહ્યા છે, સ્થિત પ્રજ્ઞ રહ્યા છે.